હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. મિત્રો આજે તમારા માટે હું જે રેસીપી લઈ આવ્યો છું એ આપણો તહેવાર જે નજીક આવી રહ્યો છે, ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ જે નજીક આવી રહી છે તેના માટેની આ રેસીપી છે. આ રેસીપીમાં મિત્રો આપણે બે રેસીપી બનાવીશું જે તમને ખાવા માટે ખૂબ જ ઉપયોગી નીવડશે, ખાસ કરીને જ્યારે તમે પતંગ ઉડાડતા હોય ત્યારે અથવા તો ફેમિલી ફ્રેન્ડ સાથે મકર સંક્રાંતિ તમે સેલિબ્રેટ કરતા હોય ત્યારે. આ બે રેસીપીમાં મિત્રો ખાસ તમને પાયાની વસ્તુ હોય જે ઘણાએ નથી જોઈ હોતી એના માટે બતાડી રહ્યો છું કે જે મગફળી હોય એ કેવી રીતે ઉગે છે અને કેવી રીતે એને કાઢવામાં આવે છે. તો મગફળી થોડી પીળી પડવા માંડે જ્યારે પાકી ગયા બાદ, ત્યારે જુઓ એને આવી રીતે આખા છોડવા ઉપાડી લેવામાં આવે છે અને નીચે એ પોપટા જેને આપણે કહીએ મગફળીના દાણા ત્યાંથી નીકળે છે. જુઓ તમે, એકદમ સારો ફાલ આવ્યો હતો પણ પોપટા જોઈએ એવા મોટા નથી થયા. તેમ છતાં બી એક વસ્તુની ખાસ ખુશી હોય કે ઘરની મગફળી છે એ કોઈ પણ કેમિકલ કે દવા વગરની છે, એટલા માટે એ ખાવાની મજાઓ એક આગવી હોય છે, અનેરી હોય છે. હું મારી ઘણી બધી આવનારી રેસીપી માટે ઘણી બધી મગફળી તોડી લઈશ અને આપણે આને રાખી દઈશું, જેથી કરીને આપણે આગલા વિડીયોમાં બી આને ક્યાંય ઉપયોગમાં લેવી હોય તો લઈ શકીએ. જો તમે આ રીતે આને ધૂળ હોય એ ખંખેરવામાં આવે છે, જેથી કરીને જેમાં મોટા મોટા ગાંગડા ચોઈટા હોય એ ઉખડી જાય આવી રીતે ઠપકારવાથી, અને જે તમામ પોપટા હોય એ ચોખ્ખા થઈ જાય. મગફળીને આપણે ઘણી રીતે ખાઈ શકીએ છીએ, બાફીને, શેકીને, પછી આખા પોપટા હોય એને બી આપણે શેકીને ખાઈ શકીએ છીએ. કારણ કે જે આખા પોપટા છે એનું બી એક શેકવાની મજા, દાણા બી આપણે શેકીને તળીને ખાઈ શકીએ છીએ. અત્યારે હું જે રેસીપી બતાડીશ એમાંથી એક છે ચીકી અને બીજો હોય છે આપણે માંડવી પાક જેને કહેવામાં આવે છે. એ એકદમ દેશી રીતમાં દેશી ગોળથી બનેલો. અને આપણે જે ગોળની રેસીપી છે મિત્રો એ તમને ગયા વિડીયોમાં મેં તમને દીધી હતી. જો ન જોયું હોય તો તમે ગોળની રેસીપી જોઈ લેજો. ખાસ કરીને આમાં બી હું થોડી હાઇલાઇટ બતાડીશ તમને ગોળની રેસીપી મેં કેવી રીતે બતાડી હતી એ, પણ આખી રેસીપી છે એ ગયા વિડીયોમાં મેં તમને દઈ દીધી હતી, તો ચેનલ પર જઈને તમે જોઈ લેજો. પહેલાંના જમાનામાં જે હતી એ તમામ મગફળી હાથેથી ઉપાડવામાં આવતી હતી, કારણ કે ત્યારે ટ્રેક્ટર નહોતું. પણ હવે ટ્રેક્ટર હોવાના કારણે જે મગફળી હોય છે એમાં રાપ હાંકીને આ મગફળીને ઉપાડવી સાવ ઇઝી રહે છે, કારણ કે જમીન નીચેથી પોલી પડી જાય છે જ્યારે ટ્રેક્ટર એમાં ચલાવવામાં આવે છે ત્યારે. તો જુઓ તમે, આવી રીતે આપણી મગફળી ઊભી છે અને હવે આપણા જે પોપટા છે મિત્રો એને હું તોડવાની શરૂઆત કરીશ. આ ખૂબ જ એક લેન્ધી પ્રોસેસ છે, એક મહેનતનું કામ છે, પણ મિત્રો આનું જે ફળ છે ને ખરેખર આપણે જ્યારે ચાખીએ આ રેસીપી ત્યારે જ ખબર પડે. ભવિષ્યમાં આવીને આવી રેસીપી હું તમારા માટે લાવતો રહીશ, પણ જો તમને ક્યારે બી ચાન્સ મળે તો આવી રેસીપી બનાવવાનું ચૂકતા નહીં. લાઈફમાં એક વાર મિત્રો ખરેખર આ વસ્તુનો આનંદ લેવા જેવો છે. આપણે ક્યાંક ને ક્યાંક આધુનિકરણ અને મોડર્ન લાઈફસ્ટાઈલની પાછળ આ ઘણું બધું સારી વસ્તુ છે આપણે ભૂલી ગયા છીએ. તો આ રીતે મિત્રો તમામ જે આપણા મગફળી છે, પોપટા છે એને ધોઈ નાખશું જો આ રીતે, જેથી કરીને તમામ રહેલી ધૂળ છે એ જુદી પડી જાય. તો સારી રીતે ધોયા બાદ હું મગફળીને સૂકવી દઈશ. હજી ક્યાંક ને ક્યાંક આમાં કાચા પોપટા બી ઝાઝા એવા છે, પણ આપણે જ્યારે આની રેસીપી બનાવીશું ત્યારે સારા સારા જે પોપટા હોય એ આપણે જુદા કરીને બનાવીશું, જેથી કરીને પાકેલા હોય એ બની જાય. અત્યારે મિત્રો હું તમને જે હાઇલાઇટ બતાવી રહ્યું છે ગોળની હાઇલાઇટ છે. ગોળની રેસીપી મેં જે બતાવી હતી એ તમે ખાસ આખો વિડીયો જોઈ લેજો જો તમને ન જોયો હોય તો. આ એકદમ દેશી ગોળની રેસીપી, જે પારંપરિક રેસીપી છે, જે વર્ષો પહેલાંથી મિત્રો બનતી આવે છે, હવે લુપ્ત થતી જઈ રહી છે, કારણ કે માટલાનો ગોળ હવે બહુ જ રેર થઈ ગયો છે. ખાસ કરીને માર્કેટમાં તો ક્યાંય મળશે જ નહીં. તો આ રેસીપી છે એકદમ દેશી રીતે બનાવી હતી, જૂની રીતે, પારંપરિક રીતે બનાવી હતી. તમે ખાસ જોઈ લેજો વિડીયો. ગોળ મિત્રો જે ગરમ ખાવાની મજા હોય છે એ બી મેં લીધી હતી, પણ હવે આપણે આપણા ઓરિજિનલ વિડીયો તરફ આવી જઈએ. અને અહીંયા હું તમને બતાડીશ કે જે આપણી માંડવી ઘણા ટાઈમ પછી સુકાઈ ગઈ છે, જો એકદમ સુકાઈને ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે આપણી રેસીપીની શરૂઆત કરીશું. સૌપ્રથમ હું આના દાણા કાઢી લઈશ. આના દાણા કાઢવાની બી ઘણી રીતો હોય છે, એમાંની એક રીત આ છે જે સિમ્પલ ને સરળ છે, કે હાથેથી આપણે આના દાણા છે એ પીચીને કાઢી લઈએ. તો આપણે સારા એવા પ્રમાણમાં દાણા કાઢી લઈશું, કારણ કે આપણે અહીંયા બે રેસીપી બનાવવાના છે મિત્રો. અને શિયાળાની મેં ઘણી રેસીપી બી ઓલરેડી આપી દીધી છે ચેનલ પર કે પેજ પર જઈને તમે જોઈ લેજો, તમે ન જોયું તો.
ભરેલા રીંગણાનું શાક છે, રીંગણાનો ઓળો છે, અને બીજી બધી જે શિયાળાની ભાજીની રેસીપી છે, થેપલા, પરાઠા, કેટલી બધી અલગ અલગ જાતની રેસીપી છે. ખાસ કરીને શિયાળાની છે એ મેં ઓલરેડી આપી દીધી છે ચેનલ પર કે પેજ પર, જોઈને તમે જોઈ લેજો. અને શિયાળામાં મિત્રો આ જે ખાસ વસ્તુ છે ખીજડીયાની, એ આઈડેન્ટિટી છે અમારી. પક્ષીઓની અવરજવર, પક્ષીઓનો જે ઓવરઓલ જે માહોલ હોય છે ખરેખર જોવાલાયક હોય છે અને ખૂબ મજા આવે છે જોઈને. એટલે હું સાથે સાથે તમને બી થોડું ઘણું એવું બતાડતો જાઉં છું કે જેથી કરીને તમને બી મજા આવે જોવાની. તો મિત્રો દાણા છે મેં ઓલમોસ્ટ આપણા રેડી થઈ ગયા છે. જો હવે આપણી રેસીપીને આપણે આગળ વધારીશું. એક હશે મિત્રો ચીક્કી માટે આપણે અલગ દાણા કાઢી લઈશું, અને બીજી રેસીપી છે આપણે માંડવી પાક. એના માટે દાણાને બે મિક્સર ભાગમાં વેચી લીધા છે. અહીંયા જો તમે દાણા સારી એવી ક્વોલિટીની જે મગફળી હતી મેં અલગ પાડીને એમાંથી દાણા કાઢી લીધા છે. અને આપણે હંમેશાની માફક આપણો ચૂલો પ્રગટાવીને આપણી રસોઈની શરૂઆત કરીશું. અત્યારે ખાસ મિત્રો જે શિયાળામાં અમારે ટેમ્પરેચર હોય છે ઘણું બધું ડાઉન હોય છે. મેં ખાસ જોયું છે જામનગર અને રાજકોટની કમ્પેરિઝનમાં 5 થી 10 ડિગ્રી અથવા તો ક્યારેક 15 ડિગ્રી સુધીનો ફરક હોઈ શકે છે. મિત્રો દાણા હોય છે આપણે એને શેકીશું એકદમ ધીમા તાપે, હળવા તાપે. જો એકદમ નીચે કોલસાનો ભઠ્ઠો છે અને તાવડા ઉપર મેં દાણા છે ફેલાવી લીધા છે જેથી કરીને હળવળવે શેકાય અને દાજ ન પડે, એમાં બળે નહીં. જો દાણા મિત્રો એક ફેર થોડા બળી ગયા ને તો એનો આખો જે સુગંધ હોય છે ને એમાં ખૂબ જ મોટો ડિફરન્સ એટલે કે ફરક આવી જાય છે. એટલે આને ખૂબ જ ધીમા તાપે ઝાજીવાર માટે શેકવા અત્યંત જરૂરી છે જો તમારે ઓરિજિનલ ચીક્કી અને માંડવી પાકની રેસીપી ખાવી હોય તો. આ રીતે આપણે દાણાને બિલકુલ હળવળવે શેકી લઈશું. જુઓ તમે કોઈ ઉતાવળ કર્યા વગર. જો તમે એની જે દાઈ હોય છે મિત્રો એ ખૂબ જ ઝીણી છે, ના કે મોટી કાળા ડાઘા છે. એ જ આ રેસીપીને ખાસ બનાવશે. તો એ ટિપ્સ તમે ખાસ યાદ રાખી લેજો જો તમે આ રીતે બનાવતા હોય તો. અને બીજી રીતે જો તમે બનાવવા માગતા હોય તો તમે સૂર્ય કુકરમાં બી શેકી શકો છો અથવા તો આને ઓવનમાં બી શેકી શકો છો જેથી દાજ ના પડે અને દાણા બી શેકાઈ જાય. કારણ કે આ દાણા હોય છે એમાં આપણે શેકતા હોય છે કાચા, એટલા માટે. અને હવે મિત્રો આવી રીતે આપણાના ફોતરા હોય છે ઉતારી લઈશું. જો તમે ઠંડા થઈ ગયા બાદ હંમેશા જે શેકેલી માંડવી હોય, મગફળી હોય એને ઠળવા દો. એકદમ ઠંડી થઈ જાય તે પછી એનું ફોતરું કડક થઈને ઉતારવું ખૂબ જ ઇઝી રહે છે. જો તમે થોડી ગરમમાં ભૂલ કરશો ને તો ખૂબ જ હાર્ડ પડશે તમને ઉતારવું, ઇઝીલી નહીં ઉતરે. જેવો એ દાણો કડક થઈ જશે ને ઠરી જશે એવો એના જે ફોતરા હોય એ ઉતારવા ખૂબ જ સહેલા પડશે. તો જો એમ તો આ મહેનતનું કામ છે, ખૂબ જ મહેનતનું કામ છે. હવે તો આધુનિક મશીનરી થઈ ગઈ છે એટલે જે બલ્કમાં ચીકીને આ બે બનાવતા હોય બધી વસ્તુઓ એના માટે ખૂબ જ ઇઝી થઈ ગયું છે. અથવા તો બીજી રીત આની એ છે દેશી રીત કે આને તમે કોથરો હોય જેના વડે આપણે અંદર નાખી અને પીસી હાથેથી દબવી અને આના ફોતરા છે એ ઉતારી શકીએ છીએ તો બી સારી રીતે તમારા ફોતરા ઉતરી જશે. એ બી એક દેશી રીત છે મસળીને. અથવા તો આપણે હવે નવા જમાનાની આપણે કહીએ તો જે કપડાની થેલી હોય એમાં દાણા તમારે ભરી દેવાના અને બે હાથેથી મસળવાની આખી થેલી, જેથી કરીને તમારા તમામ ફોતરા છે એ અલગ પડી જાય. તો આ ટિપ્સ યાદ રાખજો, તમને ઘણી કામ લાગશે. અને હવે મિત્રો આપણે આપણી ચીક્કી છે એને બનાવવાની શરૂઆત કરીશું. આપણો જે માટલાનો ગોળ તો એ જો અહીંયા તમને બતાડી દઉં. ઘણા લોકો કહેતા હતા કે ગોળનો ઉપયોગ બતાડો, તો એ છે અહીંયા આવી ગયો છે ગોળનો ઉપયોગ. આ જે માટલાનો ગોળ હોય એ થોડો કલરમાં ડલ દેખાય, કાળો દેખાય કદાચ જે આપણે નોર્મલ લેતો હોય એના કમ્પેરિઝનમાં. પણ મિત્રો એકદમ શુદ્ધ દેશી અને સાત્વિક ગોળ છે, કોઈ પણ ભેળસેળ વગરનો અને ખૂબ જ હાઇજેનિક રીતે બનેલો. તો આપણે સારી રીતે આ ગોળને છે ઉકાળો લઈ આવી દઈશું જ્યાં સુધી એમાં બળબડિયા ન બોલવા માંડે. જો આ એર બબલ્સ બોલવા માંડે અને એકદમ આપણે તમને લાઇટ ગોળ લાગે ને ત્યાં સુધી આપણે ચીક્કી માટેને પકાવવાનો હોય. જો જરાય કાચો રહી જશે તો ચીક્કી આપણી એકદમ ચવડ થશે, તૂટે નહીં એવી ચીકણી થશે. અને જો ક્રિસ્પી બનાવી હોય તો ગોળને ફૂલ ઉકાળવો પડે આવી રીતે. જુઓ ગોળ જ્યારે ઉકળી જાય ત્યારે આપણે શેકેલી મગફળી છે, ધાણા છે એને નાખી દઈશું અને આવી રીતે હલાવી લેશું અને મિક્સ કરી લેશું સારી રીતે, જેથી કરીને ગોળ અને દાણા છે સારી રીતે ભળી જાય. અને ખાસ મિત્રો દાણા છે એ હળવળવે નાખવા તમારે ગોળના લેવલ પ્રમાણે. જો દાણા ઓછા પડશે ને તો તમને જે કંઈ ખાવાની મજા નહીં આવે. એટલે મેં જેમ કર્યું એમ અહીંયા મેં એક એક્સપેરિમેન્ટ કરવાની ટ્રાય કરી હતી. તેલ અને પાણી, તેલ ઓછું નાખવાની, પણ તમને હું સલાહ આપીશ કે ખાલી તમે તેલ લગાડજો થાળીમાં, જેથી કરીને ચીક્કી છે સારી રીતે ઉઘડી જાય અને પ્રોબ્લેમ ન પડે. તો આવી રીતે જો મેં આનું પ્રમાણ રાખ્યું છે. દાણા છે આપણે વધારે રાખ્યા છે, ગોળ છે એકદમ પ્રમાણસર આપણે રાખ્યો છે.
કે જો વધુ ગોળ હોય તો આજકાલ યંગ અથવા તો કિડ્સ છોકરાઓ હોય એને ન ભાવે, એટલા માટે આપણે આ રીતે કર્યું છે. અને બીજી બાજુ જે મિત્રો આપણા શેકેલા દાણા છે એને હું ખાંડી લઈશ અહીંયા. મિત્રો જે મારો ખાંડની દસ્તો છે, મારું મસાલિયું છે અને મારા જે માટીના વાસણ છે ને એ તમામ તમને એમેઝોન પર મળી જશે. મેં નીચે લિંક તમને આપી દીધી છે, તો એના પરથી તમે ગોતી લેજો. આવી રીતે દાણાને આપણે ખાંડી લઈશું. જુઓ, આપણે એકદમ કણીદાર પાવડર હોય ને મિત્રો એવો કરીશું, જેથી કરીને આપણે જે માંડવી પાક બનાવી એને બી ખાવાની મજા આવે. જો આ રીતના એકદમ કણીદાર પાવડરવાળો કરી રહ્યો છું. શેકેલા દાણા હતા એના ફોતરા આપણે ઉતારી અને આપણે એને ખાંડી લીધા છે. જો તમે મિક્સરમાં કરો તો બી તમે હળવે હળવે મિક્સર ફેરવજો અને ચાલુ બંધ કરજો, જેથી કરીને એ દાણા છે એ સારી રીતે ખંડાઈ જાય. અને બીજી તરફ મિત્રો આપણી ચીક્કી થોડી ઠંડી થઈ ગઈ છે. હું તો એમાં ચેકા મારી રહ્યો છું. અત્યારે એટલી બધી બી ઠંડી નથી થઈ કે જે આપણે એકદમ કડક હોય, પણ એકદમ સોફ્ટ અત્યારે છે. હજી આ થોડી ગરમ સ્થિતિમાં ત્યારે જ આપણે એને ચેકા મારી દઈએ, જેથી કરીને એ ઇઝી રહે છે એના ચેકા મારવા. જો આ રીતના. અને બીજી તરફ મિત્રો આપણે પાછો ગોળ લઈ લઈશું અને એ ગોળને આપણે આપણો જે માંડવી પાક છે એના માટે આપણે વાપરીશું. જો આ રીતના ફરી પાછો એકવાર આપણે ગોળને ગરમ કરી લઈશું. માંડવી પાક મિત્રો બે રીતે થાય છે. એક જો તમારે થોડો કડક ને કોરો ખાવાની ઈચ્છા હોય તો ગોળ છે એને આકડી ચાસણી લેવાની, અને જે તમારે સોફ્ટ અને આપણે બરફી જેવો તમારે ખાવો હોય તો થોડો જ્યારે ઉકળી જાય ગોળ ત્યારે જ એમાં માંડવી નાખી દેવાની, મગફળીનો ભૂકો નાખી દેવાનો, જેથી કરીને છે થોડો બરફી જેવો પેડા જેવો સોફ્ટ બનશે. જેમ કે મને થોડો સોફ્ટ પસંદ છે તો હું થોડો સોફ્ટ બનાવી રહ્યો છું, તમે જોઈ શકો છો. તમને થોડો વધારે કડક અને કોરો પસંદ હોય તો ગોળની આ ચાસણી છે થોડી વધારે લેજો, કે જેવી આપણે ચીક્કીમાં લીધી હતી. આપણે આમાં બી એમ જ કરીશું મિત્રો, જરૂર પ્રમાણે આપણો જે પાવડર છે, જે ભૂકો છે મગફળીનો નાખી રાખશું અને બનાવી લઈશું આપણો માંડવી પાક. જો આ રીતના આપણો માંડવી પાક છે એ બી રેડી થઈ ગયો છે, એને બી હું ઉતારી લઈશ. અને હવે મિત્રો આને બી આપણે ઢાળી લઈશું થાળીમાં. જો આ રીતના આ છે એ મેં તાજું ખાવા માટે બનાવ્યું છે. જો તમે સ્ટોર કરવા માટે બનાવતા હોય તો તમે થાળીમાં અથવા તો પ્લેટમાં તેલ લગાડજો. ખાલી તાજું ખાવું છે, ફ્રેશ અમારે ખાઈ જવાનું છે, એટલા માટે થઈને હું તેલ નથી લગાડતો. તો આ રીતના જો આપણે આને સારી રીતે ફેલાવી લેશું વાટકાની મદદથી. વાટકો તેલવાળો અથવા તો પાણીવાળો કરીને તમે આને આવી રીતે ઢાળી શકો છો. ખૂબ જ ગરમ હોય છે, તો ખાસ ધ્યાન રાખવું તમે જ્યારે બનાવો ત્યારે. અને ખાસ કરીને લોકો જે પહેલી વાર બનાવતા હોય, જ્યારે કોઈ ન બનાવી હોય એ લોકો ખાસ ધ્યાન રાખે. આ ગોળની ને બધી વસ્તુ છે એ ખૂબ જ ગરમી વાળી વસ્તુ છે, ચાસણીવાળી, એટલે કે જેથી કરીને તમારા હાથ છે એ બળી જવાના બી ચાન્સ રહે છે, તો ખાસ ધ્યાન રાખજો. હું પાણીની મદદથી હળવે જુઓ તમે આને કરી રહ્યો છું, એટલે ગરમ મને ન લાગે, પણ તમે ખાસ ધ્યાન રાખજો, બહુ જ નિરાતે કરજો. અને આપણે આને બી ગરમ છે થોડું થાજ આપણે આને ચેકા મારી લેશું. તો જો મિત્રો આપણી ચીક્કી અને માંડવી પાક એકદમ દેશી રીતે દેશી ગોળમાંથી, ઘરે બનેલા ગોળમાંથી, માટલાનો જે દેશી ગોળ છે એમાંથી બનાવવામાં આવ્યું છે. મને નથી લાગતું કે મિત્રો આથી શુદ્ધ અને સાત્વિક રેસીપી આપણે બનાવી શકીએ, કારણ કે આ છેલ્લું લેવલ છે. ખેતીમાંથી દરેક વસ્તુ ડાયરેક્ટ આવે અને એ બી દવા વગરની, ખાતર વગરની, તો એનાથી બેસ્ટ મને નથી લાગતું દુનિયામાં કાંઈ હોઈ શકે. અને આ છે એનું અંતિમ સ્ટેજ આપણે કહી શકીએ સારામાં સારી વસ્તુ મેળવવા માટેનું. તો ચાલો મિત્રો, હું આશા કરું છું કે આ રેસીપી તમને ગમી છે. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો તમારા અભિપ્રાયો. અને ખાસ કરીને એ જણાવજો કે હવે શિયાળાની સિઝન છે તો તમારે કઈ કઈ રેસીપી જોવી છે, જેથી કરીને આપણે નજીકના ભવિષ્યમાં આપણે એ વિડીયો બી બનાવી શકીએ. આવજો. થેન્ક યુ સો મચ. બાય બાય. ટેક કેર.